વરસતા વરસાદ વચ્ચે પણ મારા સ્નેહી મિત્ર ગૌરાંગભાઈના સ્વર્ગસ્થ ધર્મપત્નીની પુણ્યસ્મૃતિમાં ગૌરાંગભાઈ અને તેની લાડકી દીકરી જીનલ અને મારા સુપુત્રો ધર્મ અને માનસ એનિમલ હેલ્પલાઇન કરુણા ફાઉન્ડેશનની અમારી ટીમના સથવારે રાજકોટ તથા આસપાસના વિસ્તારોમાં અકસ્માતથી ઘવાયેલ, બીમાર, અનાથ, પથારીવશ અબોલ પશુ પક્ષીઓની સારવાર માટે 24 કલાક 365 દિવસ કાર્યરત એનિમલ હેલ્પલાઇનના માધાપર ચોકડી પાસે આવેલા શેણી મેમોરિયલ ટ્રસ્ટના શેલ્ટર પાંજરાપોળમાં આજરોજ અમે લોકો ઘાસચારો અને ફળની પ્રસાદી અર્પણ કરવા વિનમ્ર ભાવે આવ્યા છીએ. વધતા જતા વાહનો અને ટ્રાફિકને લઈને ખૂબ મોટી સંખ્યામાં અકસ્માત થતા હોય છે, જેના ભોગ આ નિર્દોષ પશુ પક્ષીઓ બનતા હોય છે. તેમને સારવાર આપી જીવતદાન આપવાનું અને તેમની વૃદ્ધાવસ્થા સારી રીતે સુખમય પસાર થાય તે રીતે કરવાનું અને જે અનાથ બચ્ચાઓ છે તેમને શક્ય હોય તે રીતે સંસ્થાની મર્યાદામાં સારવાર પ્રવેશ અપાવી મોટા કરી ફરીથી કુદરતના ખોળે મૂકવાનું વિનમ્ર પ્રયાસ કર્તવ્ય પાલન તરીકે કરવામાં આવે છે. જોઈ રહ્યા છો તેમ સમગ્રપણે પથારીવશ ગૌમાતાઓ, આ ગૌમાતા સંપૂર્ણપણે પથારીવશ છે. એને ખવડાવવું પડે ત્યાં જઈને એ રીતે કરવાની વ્યવસ્થા મારી એનિમલ હેલ્પલાઇનની ટીમ દ્વારા કરવામાં આવે છે. આ વ્હીલચેર છે જે પશુઓ ગૌમાતા પોતાની રીતે હાલી ચાલી શકે એમ ન હોય તેને આપણે જે મનુષ્યો માટે વ્હીલચેર હોય એમાં પશુઓ મોટા પશુઓ માટેની વ્હીલચેર છે જેને તેનું હલનચલન થઈ શકે અને તે પણ તેની સ્વસ્થતા ઝડપથી પ્રાપ્ત થાય અને વયોવૃદ્ધ હોય તો તેને સારી એવી શાંતિ મળે, ઇન્ફેક્શનના ચાન્સીસ એકદમ ઓછા થઈ જાય તે માટે આ વ્હીલચેર પણ સંસ્થા દ્વારા બનાવવામાં આવી છે. ગમાણ, વેળો, શેડની પણ વ્યવસ્થા છે. ઘાસ કાપવાનું મશીન પણ રાખવામાં આવ્યું છે જેથી ઘાસનું શક્ય એટલો ઓછો બગાડ થાય અને વધુને વધુ ઘાસ અબોલ જીવોના પેટમાં જાય. આ જગ્યા પર પક્ષીઓ માટે પણ ખૂબ વિશાળ એવી એવિયરી પણ બનાવવામાં આવી છે, જેમાં પણ 500-700 પક્ષીઓ આરામથી નિવાસ થાય, તેને ભોજન મળે, સારવાર મળે અને તેઓ સાજા થાય એટલે નૈસર્ગિક રીતે જ પાછા કુદરતમાં પુનઃસ્થાપિત થાય, ઉડી જાય તેવા પ્રકારની વ્યવસ્થા કરવાનો પણ પ્રયત્ન કર્યો છે. આ પશુઓ ગૌમાતાઓ ખૂબ બીમાર હોય તેને રોજિંદુ 2 ટાઈમ ખોળ પણ ખવડાવવામાં આવે છે. આપણને સૌને ખ્યાલ છે કે અત્યારે ખોળની કિંમત ખૂબ વધી ગઈ છે, ઘાસની કિંમત પણ વધી ગઈ છે, પરંતુ આ ઈશ્વરનું કામ છે, ઈશ્વર જ ચલાવશે, આપણે બધા નિમિત્ત છીએ. તે ન્યાયે શક્ય હોય ત્યાં સુધીને ઘણીવાર તો દેણું કરીને પણ કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ, એનિમલ હેલ્પલાઇન આ બધી સુપ્રવૃત્તિઓ કર્તવ્ય ભાવે ચાલુ રાખવાનો પ્રયત્ન કરે છે. એક ઘોડો એ પણ એના પગમાં ઇન્જરી હતી તેને પણ એડમિટ કરવામાં આવ્યો છે. એક ગંદર્ભ એને પણ એડમિટ કરવામાં આવ્યો છે.
અત્યારે વરસતા વરસાદ વચ્ચે અહીંયા દાખલ થયેલા આબુલજીઓ હેરાન ન થાય એ માટે ખૂબ મોટો શેડ બનાવવામાં આવ્યો છે. તમારા ગોરાંગભાઈ ધર્મપત્નીનું નામ શું હતું? ધર્મપત્નીનું નામ હે? ડોલી. હા, જે ડોલીબેન ગોરાંગભાઈ થારના પ્રથમ વાર્ષિક પુણ્યતિથિએ એમના પતિ ગોરાંગભાઈ થાર અને સુપુત્રી જીનલ તરફથી ગૌમાતાને ઘાસ અને ખોળ ખવડાવવાનો લાભ લેવામાં આવ્યો છે. આ શેલ્ટર પાંજરાપોળમાં કોઈને પણ દાન કરવું હોય તો વસ્તુના સ્વરૂપમાં પણ, દવાના સ્વરૂપમાં, ખોળના સ્વરૂપમાં, ઘાસના સ્વરૂપમાં, ચણના સ્વરૂપમાં, લોટના સ્વરૂપમાં દાન કરી શકે છે. ઓનલાઈન ડોનેશનની પણ વ્યવસ્થા છે. પેટીએમથી પણ થઈ શકશે. રોકડ સ્વીકારીને પાકી પહોંચ પણ આપવામાં આવે છે. સ્વર્ગસ્થ શ્રેણીબેનની પુણ્ય સ્મૃતિમાં લગભગ 2000 વાર જગ્યામાં શ્રેણી મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સથવારે કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ એનિમલ હેલ્પલાઇન દ્વારા કનકભાઈ પારેખ, શ્રીમતી ચંદ્રિકાબેન પારેખ, શ્યામભાઈ પારેખ પરિવારના સહયોગથી અહીંયા આ ઉપક્રમ શરૂ કરવામાં આવ્યો છે. સંસ્થાનું આ જ રીતે વાવડી પાસે પણ શેલ્ટર અને હોસ્પિટલ છે. ત્યાં પણ વિશાળ સંખ્યામાં પશુ પક્ષીઓ આશ્રય લઈ રહ્યા છે. સમગ્રપણે 1000 આસપાસ પશુ પક્ષીઓ કોઈ પણ સમયે, કોઈ પશુ પક્ષીઓ હંગામી ધોરણે, કોઈ પશુ પક્ષીઓ કાયમી ધોરણે આવાસ લેતા હોય છે. સમગ્ર ભારતની નિઃશુલ્ક પશુ પક્ષી સારવાર ક્ષેત્રની સૌથી મોટી સંસ્થા અને હાલમાં જ ભારત સરકાર દ્વારા શ્રેષ્ઠ જીવદયા સંસ્થાનો એવોર્ડ પ્રાપ્ત કરેલી સંસ્થા કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ એનિમલ હેલ્પલાઇન દ્વારા માસિક રૂપિયા 25 લાખના ખર્ચે 51 જેટલા કર્મયોગી કર્મચારીઓના સથવારે 24 કલાક 365 દિવસ 10 એમ્બ્યુલન્સ અને 2 બાઇક એમ્બ્યુલન્સ દ્વારા રાજકોટના આસપાસના સમગ્ર વિસ્તારોમાં કોઈ પણ પશુ પક્ષી સારવારના અભાવે મૃત્યુ ન પામે, તેને પૂરતું જીવતદાન મળે તે માટે સ્થળ ઉપર નિષ્ણાંત ડૉક્ટરોની ટીમ સાથે ઓપરેશન સહિતની તમામ સુવિધાઓ નિઃશુલ્ક આપવામાં આવે છે. જરૂરિયાત પડે આ પશુ પક્ષીઓને દાખલ કરવાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. મહિને લગભગ 6000 જેટલા સારવારના કેસ કરવામાં આવે છે. હાલમાં જ અયોધ્યા ખાતે સમસ્ત માદન અને અયોધ્યા મહાનગરપાલિકા સંચાલિત ગૌશાળામાં પણ આપતકાલીન તબીબી સારવારની જરૂર પડતા અહીંથી 5 લોકોની ટીમ
કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા મોકલવામાં આવી. સંસ્થાને કોઈ નિયમિત આવક નથી કે કાયમી આવકનું કોઈ સ્થાન નથી. સંસ્થા સંપૂર્ણપણે દાતાઓના શ્રીદાન પર નિર્ભર છે. સૌને વિનંતી છે કે સંસ્થા પરિસરની અનુકૂળતાએ સપરિવાર મુલાકાત લેશો, આપના સલાહ સૂચન અને માર્ગદર્શન આપશો.